स्वागत छे। समाचारमां वात करीए तो लुणावाड़ा खाते मुख्यमंत्री ભૂપેન્દ્રભાઈ પટેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા। મહીસાગર લુણાવાડા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી। મહીસાગર જિલ્લાના લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી મહીસાગર આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલનના વિશેષ હાજરી આપી હતી। મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દીપ પ્રગટાવીને સ્નેહ મિલન કાર્યક્રમનું શરૂઆત કરાવી। જિલ્લા સંગઠન દ્વારા મુખ્યમંત્રીને ખેસ પહેરાવીને મોમેન્ટો જ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું। ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના ભાષણમાં સૌ ઉપસ્થિતોને સ્વાગત કરી ભાષણની શરૂઆત કરી હતી અને કહ્યું હતું કે હું કાર્યકર્તાઓમાંથી નેતા થયો છું, ટેન્શન કરવાની જરૂર નથી। અમારા દરેક મંત્રી આ જ રીતે કામ કરશે। કાર્યકર્તાનો પાયો છે તે હલી ન જાય તેનું ધ્યાન રાખવું જોઈએ। તે હલી જાય તો અમારું શું, પાયાની વેલ્યુ શું? પરિવાર મોટો થાય તેમ મુશ્કેલી આવતી જ હોય છે। નાની મોટી ખટરાટમાં બીજો કોઈ પેસી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે। વધુમાં તેમણે જણાવ્યું, તેમણે નિરામય યોજનાનું ઉદાહરણ આપતા જણાવ્યું કે યોજનાઓ ઓફિસમાં બેઠા બેઠા બનાવી શકાય છે। વિસ્તારના કામો તમારા થકી પહોંચે તો તેનું ન્યાય મળે। તમે જે કામ હોય તે અમારા સુધી લેતા આવશો, એ કામ કેવી રીતે કરવું છે તેનું અમે આયોજન કરીશું। સોમવારે મંગળવારે બધાને મળવાની છૂટ। વધુમાં તેમણે જણાવ્યું કે પાણીની બચત માટે પ્રયત્નો કરવા જોઈએ। ભાજપ શાસનમાં જે કામ બોલાયું છે તે ધરતી પર ઉતર્યું છે। જે જે કામોનું લિસ્ટ બનાવીને અમારા સુધી પહોંચાડો, અમે આયોજનબદ્ધ રીતે કામો પૂર્ણ કરીશું। અમે શહેર જેવી ગામડામાં સુવિધાઓ આપવા માંગીએ છીએ। એમપી અને એમએલએ સાથે બેસીને જિલ્લાનું આયોજન બનાવો, જેથી અમે બજેટ મંજૂર કરીને પૂરી કરાવવાની કોશિશ કરીશું। મહીસાગર જિલ્લામાં હવે દરેક સુવિધાઓ પૂરી થઈ છે। વધુમાં તેમણે પ્રાકૃતિક ખેતી પર ભાર મૂકવા અનુરોધ કરતા જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી ગુજરાત સરકારનું મિશન છે। ક્યાં સુધી આપણે રોગોનો ભોગ બનીશું? દરેક જિલ્લાએ પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, લોકોએ પણ તેમાં સાથ આપવો જોઈએ। આત્મનિર્ભર ગુજરાતના સૂત્ર સાથે આગળ વધવાનું છે। કાર્યક્રમમાં ધારાસભ્યો, સાંસદ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા। મહીસાગર જિલ્લાની પવિત્ર ધરતી ઉપર લુણાવાડા ખાતે આજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મહીસાગર જિલ્લામાં સ્નેહ મિલનનો કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો। આમ તો સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ, અમારા પ્રભારી શ્રી અર્જુનસિંહજી, બંને મંત્રીઓ નિમિષાબેન, કુબેરભાઈ, સૌ હોદ્દેદારશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ અને સૌ સંગઠનની સૌ ટીમ અને કાર્યકરો દ્વારા લુણાવાડા ખાતે સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને અહીંથી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મુખ્યમંત્રીશ્રીએ પણ આહ્વાન કર્યું સ્ટેજ ઉપરથી કે ગુજરાત રાજ્યમાં ખાસ કરીને મહીસાગર જિલ્લો જ્યારે નવો બન્યો છે ત્યારે અધૂરા કામો પૂર્ણ કરવાની ખાતરી આપી સાહેબ। ડેરી અને જીઆઈડીસી બાબતે આમ તો ડેરી બાબતે વાત કરી કે આમ તો કેટલાય સમયથી અમુક કામો બાકી છે, એટલે કામો પૂર્ણ કરવાની પણ ખાતરી આપી સાહેબ। થેન્ક યુ। અમારી એની ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા।